नमस्कार विद्यार्थी मित्रों, हूँ रविन्द्र पटेल। मारी यूट्यूब चैनल में आप सौ विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आपणे धोरण 10 विषय विज्ञान के जेमा पाठ नंबर 2 एसिड बेज अने क्षार शीखी रहा छे। हवे विद्यार्थी मित्रों, आपणे आगळना लेक्चर में सोडियम हाइड्रोक्साइड नी बनावट क्लोर आल्कली प्रक्रिया द्वारा शीखी गया था। साथे साथे सोडियम हाइड्रोक्साइड ना उपयोगों, हाइड्रोजन वायु ना उपयोगों तेमज क्लोरीन वायु ना उपयोगों पण शीखी गया था। अने ए उपरांत ब्लीचिंग पाउडर नी बनावट अने ब्लीचिंग पाउडर ना उपयोगों पण आपणे शीखी गया था। हवे विद्यार्थी मित्रों, आज आपणे त्यांथी आगळ नवा टॉपिक शीखवाना छे, तो दरेक विद्यार्थी मित्रों अहीं ध्यान आपशे। विद्यार्थी मित्रों, आजनो आपणो प्रथम टॉपिक छे बेकिंग सोडा, जेने बीजा शब्दोमां खावाना सोडा तरीके पण ओळखवामां आवे छे। हवे विद्यार्थी मित्रों, आम तो तमे खावाना सोडाथी परिचित हशो ज, एटले के एना विशे तमे थोड़ुं घणुं जाणता ज हशो, केम के आ खावाना सोडानो आपणे घर वपराशमां पण केटलीक खाद्य चीज वस्तु बनावा माटे उपयोगमां लेता होईए छीए। परंतु विद्यार्थी मित्रों, अहीं आपणे आ खावानो सोडा केवी रीते बने छे, एटले के आपणने केवी रीते मळे छे अने केवी रीते मेळवी शकाय छे, साथे साथे एना अन्य उपयोगो शुं छे, तो एना विशे अहीं आपणे शीखवानुं छे। तो चालो विद्यार्थी मित्रों, अपने शुरुआत करिए खावानो सोडा एटले के बेकिंग सोडा थी। तो सौ प्रथम विद्यार्थी मित्रों, अपने बात करिए कि खावानो सोडा एटले के बेकिंग सोडा नो अणुसूत्र शू छे, तो याद रखवानो के तेनो अणुसूत्र छे NaHCO3। खावानो सोडा एटले के बेकिंग सोडा के जेनो अणुसूत्र छे NaHCO3। एक मार्कना टूंका प्रश्नमां MCQમાં કે ખાલી જગ્યામાં પૂછી શકાય કે બેકિંગ સોડાનું અણુસૂત્ર ખાલી જગ્યા છે, ખાવાના સોડાનું અણુસૂત્ર ખાલી જગ્યા છે, તો યાદ રાખવાનું કે તેનું અણુસૂત્ર NaHCO3 છે। વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે આ ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા એ મંદ બિનક્ષારીય બેઝ છે। કેવો બેઝ છે? તો યાદ રાખવાનું કે મંદ બિનક્ષારીય બેઝ છે। બીજો વિદ્યાર્થી મિત્રો, ખાવાનો સોડા કે જેનું રાસાયણિક નામ શું છે તો એની વાત કરીએ, તો યાદ રાખવાનું કે ખાવાના સોડાનું રાસાયણિક નામ છે સોડિયમ બાયકાર્બોનેટ। સોડિયમ બાયકાર્બોનેટ અથવા તેને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ તરીકે પણ ઓળખવામાં આવે છે। સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ તરીકે પણ ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, આ બીજું નામ તો આપણને તેના અણુસૂત્ર ઉપરથી યાદ રહી જાય। જો એન એટલે સોડિયમ, એચ એટલે હાઇડ્રોજન, CO3 એટલે કાર્બોનેટ, યાદ રહી ગયું કે નહીં? ફરીથી કહું છું, ધ્યાન આપો। એને બોલે તો સોડિયમ, એચ બોલે તો હાઇડ્રોજન, CO3 બોલે તો કાર્બોનેટ, પરંતુ બોલે નહીં। તો વિદ્યાર્થી મિત્રો, આ ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડાનું રાસાયણિક નામ છે સોડિયમ બાયકાર્બોનેટ અથવા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ।
चलो विद्यार्थी मित्रों हवे आगळ जईए तो आ सोडियम बायकार्बोनेट नी बनावट विषे हवे आपणे शीखीए एटले के खावानो सोडा केवी रीते मेळवी शकाय छे केवी रीते बनावी शकाय छे तो अहींया ने बनावा माटेनी बे पद्धति आपेली छे। पहेला आपणे वात करीए तो याद राखवानो विद्यार्थी मित्रों के NaCl ना जलीय द्रावण में कार्बन डायोक्साइड अने एमोनिया वायु पसार करवामां आवे तो बेकिंग सोडा प्राप्त थाय छे। फरीथी कहू छू ध्यान आपो NaCl ना NaCl बोले तो सोडियम क्लोराइड ना जलीय द्रावण में जलीय द्रावण बोले तो पाणी में बनावेलू द्रावण एटले के एवं कही शकाय के सोडियम क्लोराइड नो पानी में बनावेलू द्रावण के जेमा कार्बन डायोक्साइड अने एमोनिया वायु पसार करवामां आवे तो बेकिंग सोडा मळे छे। समझ पड़े विद्यार्थी मित्रों ख्याल आव्यो। हवे विद्यार्थी मित्रों आपणे आ रासायणिक प्रक्रिया ने समीकरण स्वरूपे दर्शावीए तो विद्यार्थी मित्रों याद राखवानुं के आपणने एवुं कीधुं छे के सोडियम क्लोराइडनुं जलीय द्रावण तो सोडियम क्लोराइड के जेनो अणुसूत्र छे NaCl तेनुं जलीय द्रावण एटले पाणीमां बनावेलुं द्रावण तो प्लस करीने शुं लखीशुं तो याद राखवानुं के प्लस करीने H2O लखीशुं। कया कया वायु उमेरवामां आवे छे एटले के पसार करवामां आवे छे तो के कार्बन डायोक्साइड अने एमोनिया એટલે પ્લસ કરીને શું લખીશું તો કે પ્લસ કરીને CO2 અને એમોનિયા લખીશું। એમોનિયાનું અણુસૂત્ર શું તો યાદ રાખવાનું એમોનિયાનું અણુસૂત્ર છે NH3। હવે એમની વચ્ચે પ્રક્રિયા થાય છે અને આપણને મળે છે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા કે જેનું અણુસૂત્ર છે NaHCO3। તો અહીં આપણે દર્શાવીશું NaHCO3 અને સાથે સાથે એમોનિયમ ક્લોરાઇડ પણ પ્રાપ્ત થાય છે એટલે પ્લસ કરીને આપણે એમોનિયમ ક્લોરાઇડ દર્શાવીશું કે જેનું અણુસૂત્ર છે NH4Cl। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આ રાસાયણિક સમીકરણ સંતુલિત છે કે નથી એ પહેલાં ચેક કરી લઈએ। ડાબી બાજુ સોડિયમ 1 છે, જમણી બાજુ સોડિયમ 1 છે, ડાબી બાજુ ક્લોરિન 1 છે, જમણી બાજુ ક્લોરિન 1 છે, ડાબી બાજુ હાઇડ્રોજન 2 ને 3 5 છે, જમણી બાજુ હાઇડ્રોજન 1 ને 4 5 છે, ડાબી બાજુ ઓક્સિજન 1 ને 2 3 છે, જમણી બાજુ ઓક્સિજન 3 છે, ડાબી બાજુ કાર્બન 1 છે, જમણી બાજુ કાર્બન 1 છે, ડાબી બાજુ નાઇટ્રોજન 1 છે, જમણી બાજુ નાઇટ્રોજન 1 છે। એટલે કે વિદ્યાર્થી મિત્રો આ રાસાયણિક સમીકરણ રાસાયણિક દ્રષ્ટિએ સંતુલિત સમીકરણ છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવ્યો? ફરીથી હું રિપીટ કરું છું, ધ્યાન આપો। સોડિયમ બાયકાર્બોનેટની બનાવટમાં પહેલી પદ્ધતિ જોઈએ તો સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા વાયુ પસાર કરવામાં આવે તો આપણને સોડિયમ બાયકાર્બોનેટ એટલે કે બેકિંગ સોડા, બીજા શબ્દમાં કહીએ તો ખાવાનો સોડા પ્રાપ્ત થાય છે અને સાથે સાથે એમોનિયમ ક્લોરાઇડ પણ મળે છે। ચાલો વિદ્યાર્થી મિત્રો હવે બીજી રીત લઈએ એટલે કે બીજી કઈ રીતે મેળવી શકાય છે આ સોડિયમ કાર્બોનેટ એટલે કે ખાવાનો સોડા બીજી કઈ રીતે મેળવી શકાય છે તેની વાત કરીએ તો અહીંયા આપણને આપેલું છે એવું કે સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો બેકિંગ સોડા મળે। સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં એટલે કે સોડિયમ કાર્બોનેટના પાણીમાં બનાવેલા દ્રાવણમાં CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો એમની વચ્ચે પ્રક્રિયા થઈને આપણને બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા મળે છે। ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ રાસાયણિક પ્રક્રિયાને સમીકરણ સ્વરૂપે દર્શાવીએ તો સોડિયમ કાર્બોનેટ કે જેનું અણુસૂત્ર છે Na2CO3 તેનું જલીય દ્રાવણ એટલે કે પાણીમાં બનાવેલું દ્રાવણ તો પ્લસ કરીને શું લખીશું તો કે પ્લસ કરીને H2O લખીશું। તેમાં શું પસાર કરવામાં આવે છે, કયો વાયુ પસાર કરવામાં આવે છે તો કે કાર્બન ડાયોક્સાઇડ એટલે પ્લસ કરીને શું લખી દઈશું તો કે CO2।
એમની વચ્ચે પ્રક્રિયા થઈને આપણને શું મળે છે? તો કે બેકિંગ સોડા. બેકિંગ સોડાનું અણુસૂત્ર શું છે? તો કે NaHCO3. તો અહીંયા દર્શાવી દઈશું NaHCO3. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ રાસાયણિક સમીકરણને આપણે સંતુલિત કરીએ. ડાબી બાજુ સોડિયમ 2 છે, જમણી બાજુ સોડિયમ 1 જ છે. તો મારે જમણી બાજુ સોડિયમને 2 કરવા હોય તો હું શું કરીશ? તો કે આ NaHCO3ની આગળ 2 મૂકી દઈશ, એટલે કે NaHCO3ને 2 વડે ગુણી દઈશ. તો હવે ડાબી બાજુ પણ 2 સોડિયમ, જમણી બાજુ પણ 2 સોડિયમ. ચલો, ડાબી બાજુ કાર્બન 1 ને 1 2 છે, તો જમણી બાજુ પણ 2 કાર્બન થઈ ગયા. ડાબી બાજુ ઓક્સિજન 3 ને 1 4 ને 2 6 છે, તો ડાબી બાજુ પણ 2 તરીને 6 ઓક્સિજન થઈ ગયા. ડાબી બાજુ 2 હાઇડ્રોજન છે, જમણી બાજુ પણ 2 હાઇડ્રોજન છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, હવે આપણું આ રાસાયણિક સમીકરણ રાસાયણિક દ્રષ્ટિએ સંતુલિત સમીકરણ છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? તો સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીને પણ સોડિયમ બાય કાર્બોનેટ એટલે કે ખાવાનો સોડા મેળવી શકાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખાવાના સોડાના ઉપયોગો લઈએ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે પરીક્ષામાં 2 માર્કના ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય કે સોડિયમ બાય કાર્બોનેટના ઉપયોગ લખો, અથવા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના ઉપયોગ લખો, અથવા તો બેકિંગ સોડાના ઉપયોગો લખો, અથવા તો ખાવાના સોડાના ઉપયોગો લખો. સમજ પડી? તો ચાલો પહેલો ઉપયોગ લઈએ. પહેલો ઉપયોગ છે કે એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે ઉપયોગ થાય છે. કોનો? મારો નહીં હો, રવિન્દ્રભાઈનો નહીં. કોનો ઉપયોગ થાય છે? ખાવાના સોડાનો, એટલે કે સોડિયમ બાયકાર્બોનેટનો, એટલે કે બેકિંગ સોડાનો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જ પાઠમાં આગળના ટોપિક રોજિંદા જીવનમાં pHનું મહત્ત્વ એ ટોપિક આપણે શીખ્યા હતા. તો એ ટોપિકમાં આપણે ભણવાનું આવ્યું હતું કે એસિડિટીના ઉપચારમાં બેઝિક પદાર્થોનો ઉપયોગ થાય છે, એટલે કે પ્રતિ એસિડ પદાર્થોનો ઉપયોગ થાય છે, અને એમાંનો એક પદાર્થ છે ખાવાનો સોડા, એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો ઉપયોગ છે કે એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે સોડિયમ બાયકાર્બોનેટનો ઉપયોગ થાય છે. બીજો ઉપયોગ છે કે સોડા એસિડનો અગ્નિશામક તરીકે આગ બુઝાવવા માટે ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અગ્નિશામક એટલે શું? તો કે આગને બુઝાવનાર. તો વિદ્યાર્થી મિત્રો, સોડા એસિડ તરીકે આગ બુઝાવવા માટે અગ્નિશામક તરીકે પણ ખાવાનો સોડાનો, એટલે કે બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે. ત્રીજો ઉપયોગ છે ચેપનાશક તરીકે, તેમજ ઘરગથ્થુ ઉપચારમાં પણ ઉપયોગ કરી શકાય છે. ચોથો ઉપયોગ છે પાઉં, ભજીયા, કેક બનાવવા માટે. મોઢામાં પાણી આવી ગયું ને? હે, ખબર હતી મને મોઢામાં પાણી આવી ગયું કે નહીં? પાઉં એટલે ભાજી પાઉં, ભજીયા, કેક. કેક તો બહુ યાદ આવે. તો વિદ્યાર્થી મિત્રો, મોઢામાં પાણી આવી ગયું મને ખબર છે હો, પણ અહીં ધ્યાન આપો, પછી તમે તારે લઈને ખાઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, પાઉં, ભજીયા, કેક બનાવવા માટે પણ બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડાનો ઉપયોગ થાય છે. હવે અહીં યાદ રાખવાનું કે કેમ આનો ઉપયોગ થાય છે બેકિંગ સોડાનો. તો યાદ રાખવાનું કે ખાવાના સોડાને ગરમ કરવામાં આવે, ખાવાના સોડાને ગરમ કરવામાં આવે, અથવા ખાવાના સોડાને પાણી સાથે મિશ્ર કરવામાં આવે, તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. અને એને કારણે પાઉં બનાવવા માટે, ભજીયા બનાવવા માટે, કેક બનાવવા માટે ખાવાના સોડાનો ઉપયોગ કરી શકાય છે. પાંચમો ઉપયોગ છે પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે, એટલે કે પ્રયોગશાળામાં આપણે પ્રેક્ટિકલ કરતા હોઈએ તો એ દરમિયાન પણ કેટલીક વખત સોડિયમ બાયકાર્બોનેટનો પ્રક્રિયક તરીકે ઉપયોગ થાય છે. ચાલો ઝડપથી એકવાર રિપીટ કરી દઉં છું, ધ્યાન આપો. ખાવાના સોડાના ઉપયોગો કયા કયા? તો પહેલો ઉપયોગ છે કે એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે. બીજો ઉપયોગ છે સોડા એસિડનો અગ્નિશામક તરીકે આગ બુઝાવવા માટે ઉપયોગ થાય છે. ત્રીજો ઉપયોગ છે ચેપનાશક તરીકે, તેમજ ઘરગથ્થુ ઉપચારમાં પણ ઉપયોગ થાય છે. પાંચમો ઉપયોગ છે પાઉં, ભજીયા, તેમજ કેક બનાવવા માટે. કેમ? તેનું કારણ શું? તો યાદ રાખવાનું
કે ખાવાના સોડાને ગરમ કરવામાં આવે અથવા તો તેનો પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે એટલે કે પાણીમાં મિશ્ર કરવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે। માટે પાવ બનાવવા માટે ભજીયા બનાવવા માટે તેમજ કેક બનાવવા માટે ખાવાના સોડાનો ઉપયોગ થતો હોય છે। પાંચમો ઉપયોગ છે પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે। સમજ પડે વિદ્યાર્થી મિત્રો? આમાંથી બે માર્કના પ્રશ્ન પણ પૂછી શકાય તેમજ બે પ્રશ્નને જોઈન્ટ કરીને ચાર માર્કનો પ્રશ્ન પણ બનાવી શકાય કે ખાવાના સોડાની બનાવટ તેમજ ઉપયોગો લખો। બે માર્કમાં બનાવટ અને બે માર્કમાં ઉપયોગ। ચાલો આગળ જઈએ। હવે આપણા માટે નવો ટોપિક આવે છે ધોવાનો સોડા। કયો સોડા? તો કે ધોવાનો સોડા। પહેલા કયો શીખી ગયા? તો કે ખાવાનો, એટલે મુઠ્ઠા ભરીને ખાવાનો નહીં। હવે નવો સોડા શીખવાનો છે, કયો? ધોવાનો સોડા। તો કોઈને ધોઈ નહીં નાખવાનો સોડાથી। સમજ પડી? ધોવાનો સોડા। હવે વિદ્યાર્થી મિત્રો, આ ધોવાના સોડાનું અણુસૂત્ર શું છે? તો યાદ રાખવાનું કે તેનું અણુસૂત્ર છે Na2CO3 × 10H2O × 10H2O। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? કે ધોવાના સોડાનું અણુસૂત્ર છે Na2CO3 × 10H2O। તેનું રાસાયણિક નામ શું છે? તો રાસાયણિક નામ યાદ રાખવાનું, આનું રાસાયણિક નામ છે સોડિયમ કાર્બોનેટ। રાસાયણિક નામ શું છે બોલો? તો યાદ રાખવાનું રાસાયણિક નામ શું છે? સોડિયમ કાર્બોનેટ। ચાલો હવે બનાવટ લઈએ કે સોડિયમ કાર્બોનેટ કેવી રીતે મેળવી શકાય છે, કેવી રીતે બનાવી શકાય છે। તો એની બનાવટ બહુ સરળ અને સહેલી છે। અહીં ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, સોડિયમ કાર્બોનેટની બનાવટ એટલે કે ધોવાના સોડાની બનાવટ। તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે બેકિંગ સોડાને ગરમ કરવામાં આવે તો સોડિયમ કાર્બોનેટ પ્રાપ્ત થાય છે। ફરીથી કહું છું, બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા, બીજા શબ્દમાં કહીએ તો સોડિયમ બાયકાર્બોનેટને ગરમ કરવામાં આવે તો સોડિયમ કાર્બોનેટ મળે છે। ચાલો આ રાસાયણિક પ્રક્રિયાને સમીકરણ સ્વરૂપે દર્શાવીએ। અહીંયા સમીકરણ દર્શાવું છું, ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો। બેકિંગ સોડા કે જેનું અણુસૂત્ર છે NaHCO3, તેને ગરમ કરવામાં આવે તો અહીં ગિવ્સની ઉપર આપણે ગરમીની નિશાની અથવા તો ઉષ્મા એવું લખી દઈશું અથવા તો ગરમીની નિશાની દર્શાવી દઈએ, પ્રાપ્ત થાય છે સોડિયમ કાર્બોનેટ। સોડિયમ કાર્બોનેટનું સૂત્ર છે Na2CO3, સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે એટલે પ્લસ CO2, સાથે સાથે પાણી છૂટવું પડે એટલે પ્લસ H2O। હવે વિદ્યાર્થી મિત્રો, આ રાસાયણિક સમીકરણને આપણે સંતુલિત કરવું પડશે। તો ડાબી બાજુ સોડિયમ 1 છે, જમણી બાજુ સોડિયમ 2 છે, તો ડાબી બાજુ મારે સોડિયમને 2 કરવા હોય તો શું કરવું પડે બોલો? તો અહીંયા મારે 2 આગળ મૂકવા પડે એટલે કે NaHCO3ની આગળ મારે 2 મૂકવા પડે। બીજા શબ્દોમાં કહીએ તો NaHCO3ને 2 વડે ગુણવા પડે। તો જુઓ, હવે ડાબી બાજુ 2 સોડિયમ, જમણી બાજુ 2 સોડિયમ, ડાબી બાજુ 2 હાઇડ્રોજન, જમણી બાજુ પણ 2 હાઇડ્રોજન છે, ડાબી બાજુ 2 કાર્બન, જમણી બાજુ પણ આ 1 ને આ 1 2 કાર્બન છે, ડાબી બાજુ 2 તરીને 6 ઓક્સિજન, તો જમણી બાજુ પણ 3 ને 2 5 ને 1 6 ઓક્સિજન। એટલે કે હવે આપણું આ રાસાયણિક સમીકરણ રાસાયણિક દ્રષ્ટિએ સંતુલિત સમીકરણ થયું। હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે આજે આપણને સોડિયમ કાર્બોનેટ મળે છે એનું પુનઃસ્ફટિકીકરણ કરવામાં આવે, સોડિયમ કાર્બોનેટનું પુનઃસ્ફટિકીકરણ કરવામાં આવે તો આપણને ધોવાનો સોડા પ્રાપ્ત થાય છે। ફરીથી કહું છું, ધ્યાન આપો કે સોડિયમ કાર્બોનેટનું પુનઃસ્ફટિકીકરણ કરવામાં આવે તો આપણને ધોવાનો સોડા પ્રાપ્ત થાય છે। તો વિદ્યાર્થી મિત્રો,
आ प्रक्रिया ने अपने समीकरण स्वरूपे दर्शाए तो सोडियम कार्बोनेट एट अणु सूत्र है एन ए टू सी ओ थ्री। अहीं पानी द्वारा एनु पुनःस्फटिकीकरण करीशुं तो प्लस करीने एच टू ओ दर्शावीशुं गिव्स आपने मळशे शुं तो के धोवानो सोडा। धोवाना सोडानुं सूत्र शुं तो के एन ए टू सी ओ थ्री इंटू टेन एच टू ओ। तो विद्यार्थी मित्रों अहीं सोडियम कार्बोनेटनू पानी द्वारा पुनःस्फटिकीकरण करवामां आवे तो आपने धोवानो सोडा प्राप्त थाय छे। धोवाना सोडानो अणुसूत्र छे एन ए टू सी ओ थ्री इंटू टेन एच टू ओ। तो विद्यार्थी मित्रों तमे जोई शको छो कि डाबी बाजू एक ज एच टू ओ छे अने जमणी बाजू दस एच टू ओ छे। तो आपणे डाबी बाजू आ जे एच टू ओ लखेला छे एने दस वडे गुणी दईए એટલે કે એચ ટુ ઓની આગળ દસ મૂકી દઈએ તો આપણું આ રાસાયણિક સમીકરણ રાસાયણિક દ્રષ્ટિએ સંતુલિત થઈ જશે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? આ રીતે આ ધોવાનો સોડા પ્રાપ્ત કરી શકાય છે। चलो फरीथी एक वार समझाई दऊं छूं, ध्यान आपो कि बेकिंग सोडा ने एटले के सोडियम बायकार्बोनेट ने गरम करवामां आवे तो आपणने सोडियम कार्बोनेट मळे छे। आ एनुं समीकरण छे एन एच सी ओ थ्री आगळ बे मूकी देवाना संतुलित समीकरण करीए एटले तो टू एन एच सी ओ थ्री गिव्स अहींया गरमीनी निशानी अथवा तो उष्मा एवुं लखवानुं एन ए टू सी ओ थ्री वत्ता सी ओ टू वत्ता एच टू ओ। हवे आ जे सोडियम कार्बोनेट मळे छे તેનું પાણીના અણુ દ્વારા પુનઃસ્ફટિકીકરણ કરવામાં આવે તો આપણને ધોવાનો સોડા પ્રાપ્ત થાય છે। સમીકરણ દર્શાવી દેવાનું એન એ ટુ સીઓ થ્રી વત્તા ટેન એચ ટુ ઓ ગિવ્સ એન એ ટુ સીઓ થ્રી ઇન્ટુ ટેન એચ ટુ ઓ। હવે વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોવાનો સોડાની બનાવટ વિશે શીખ્યા તો હવે આપણે ધોવાના સોડાના ઉપયોગો વિશે શીખવાનું છે। બરાબર સમજ પડી? પરીક્ષામાં બે માર્કના ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય કે ધોવાના સોડાના ઉપયોગો લખો। તો ચાલો પહેલો ઉપયોગ છે કાચ તેમજ સાબુ જેવા સંયોજનના ઉત્પાદનમાં ઉપયોગ થાય છે। કોનો? મારો ઉપયોગ નહીં પરંતુ ધોવાના સોડાનો। ચાલો પહેલો ઉપયોગ ફરીથી કહું છું, ધ્યાન આપો, કાચ તેમજ સાબુ જેવા સંયોજનના ઉત્પાદનમાં ધોવાના સોડાનો ઉપયોગ થાય છે। બીજું બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટમાં પણ એનો ઉપયોગ થાય છે। ત્રીજો ઉપયોગ છે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે પણ ધોવાના સોડાનો ઉપયોગ થાય છે। ચોથો ઉપયોગ છે કાગળ તેમજ કાપડ ઉદ્યોગમાં પણ ધોવાના સોડાનો ઉપયોગ થાય છે। પાંચમો ઉપયોગ છે ઘરમાં સફાઈ કરતા તરીકે, એટલે કે ઘરમાં સફાઈ કરતા તરીકે પણ ધોવાના સોડાનો ઉપયોગ કરી શકાય છે। છઠ્ઠો ઉપયોગ છે પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે, એટલે કે પ્રયોગશાળામાં આપણે પ્રેક્ટિકલ કરતા હોઈએ તો એ દરમિયાન પણ કેટલીક વાર ધોવાના સોડાનો પ્રક્રિયક તરીકે ઉપયોગ થતો હોય છે। સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ધ્યાન આપો, ફરીથી એકવાર રિપીટ કરું છું, પરીક્ષામાં બે માર્કનો પ્રશ્ન પૂછી શકાય કે ધોવાના સોડાના ઉપયોગો લખો। તો પહેલો ઉપયોગ કાચ તેમજ સાબુ જેવા સંયોજનના ઉત્પાદનમાં, બીજો ઉપયોગ બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટમાં, ત્રીજો ઉપયોગ પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે, ચોથો ઉપયોગ કાગળ તેમજ કાપડ ઉદ્યોગમાં, પાંચમો ઉપયોગ ઘરમાં સફાઈ કરતા તરીકે, અને છઠ્ઠો ઉપયોગ પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે ધોવાના સોડાનો ઉપયોગ થાય છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્યાંથી આગળ જઈએ તો એક નાનકડો ટોપિક આવે છે સ્ફટિક જળ। આપણે આજે ધોવાના સોડાનું જે અણુસૂત્ર લખ્યું છે એન એ ટુ સી ઓ થ્રી ઇન્ટુ ટેન એચ ટુ ઓ, તેમાં તમે જુઓ કે એન એ ટુ સી ઓ થ્રી સાથે પાણીના અણુ જોડાયેલા છે તો એના પરથી આપણે એક નાનકડો ટોપિક શીખવાનો છે સ્ફટિક જળ। સૌ પ્રથમ આપણે એની વ્યાખ્યા જોઈએ કે સ્ફટિક જળ કોને કહે છે। તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે સ્ફટિક જળ એટલે અથવા તો સ્ફટિક જળ એ ક્ષારના સ્ફટિકમય સ્વરૂપમાં પ્રત્યેક એકમ સૂત્ર દીઠ
रासायणिक रीते जोड़ायेला पाणीना अणुओनी निश्चित संख्या छे। समझ पड़ी विद्यार्थी मित्रों? फरीथी कहूँ छूं के स्फटिक जल शू छे, तो के स्फटिक जल ए क्षारना स्फटिकमय स्वरूप में, એટલે કે આપણને સ્ફટિક સ્વરૂપે જે ક્ષાર પ્રાપ્ત થાય છે તેના એ સ્વરૂપમાં પ્રત્યેક એકમ સૂત્ર દીઠ, એટલે કે તેના પ્રત્યેક એકમ સૂત્ર દીઠ રાસાયણિક રીતે તેની સાથે જોડાયેલા પાણીના અણુઓની નિશ્ચિત સંખ્યા, એટલે કે પાણીના અણુઓની જે નિશ્ચિત સંખ્યા છે કે જેને સ્ફટિક જળ તરીકે ઓળખવામાં આવે છે। સમજ પડ્યો વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું કે સ્ફટિક જળ એ ક્ષારના સ્ફટિકમય સ્વરૂપમાં પ્રત્યેક એકમ સૂત્ર દીઠ રાસાયણિક રીતે જોડાયેલા પાણીના અણુઓની નિશ્ચિત સંખ્યા છે। અહીંયા એના કેટલાક એક્ઝામ્પલ આપેલા છે, CuSO4 × 5H2O, CuSO4 × 5H2O, આ S છે અને આ 5 છે। બીજું છે CaSO4 × 2H2O, ત્રીજું છે FeSO4 × 7H2O, ચોથું છે Na2CO3 × 10H2O, જેમ આપણે શીખી ગયા। સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ટૂંકો પ્રશ્ન પૂછી શકાય કે સ્ફટિક જળ એટલે શું, ઉદાહરણ આપો। 2 માર્કનો પ્રશ્ન પૂછે પરીક્ષામાં કે સ્ફટિક જળ એટલે શું, ઉદાહરણ આપો। તો યાદ રાખવાનું કે સ્ફટિક જળ શું છે, તો કે સ્ફટિક જળ એ ક્ષારના સ્ફટિકમય સ્વરૂપમાં પ્રત્યેક એકમ સૂત્ર દીઠ તેની સાથે રાસાયણિક રીતે જોડાયેલા પાણીના અણુઓની નિશ્ચિત સંખ્યા છે। તમે જોઈ શકો છો કે અહીંયા CuSO4 × 5H2O એટલે કે કોપર સલ્ફેટના સ્ફટિક સાથે પાણીના અણુઓની સંખ્યા 5 છે, એટલે કે 5 પાણીના અણુ જોડાયેલા છે। અહીંયા કોપર સલ્ફેટ સાથે પાણીના 5 અણુ જોડાયેલા છે, CuSO4 × 2H2O એટલે કે અહીંયા કેલ્શિયમ સલ્ફેટ સાથે પાણીના 2 અણુ જોડાયેલા છે, FeSO4 × 7H2O એટલે કે આયર્ન સલ્ફેટ સાથે પાણીના 7 અણુ જોડાયેલા છે, અને એ જ પ્રમાણે Na2CO3 × 10H2O એટલે કે સોડિયમ કાર્બોનેટ સાથે પાણીના 10 અણુ જોડાયેલા છે। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સ્ફટિક જળ ના ઉદાહરણ દર્શાવી શકાય। પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સ્ફટિક જળ એટલે શું અથવા સ્ફટિક જળ શું છે, ઉદાહરણ દર્શાવો, તો આ પ્રમાણે તેનો જવાબ લખી શકાય। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સુધી રાખીએ છીએ। અહીંથી આગળ આપણે આપણા આવતા લેક્ચરમાં, એટલે કે આપણા નેક્સ્ટ લેક્ચરમાં, અહીંથી આગળના જે ટૉપિક બાકી છે તે આપણે ચલાવીશું। સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો?